આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક, કોઈ વાહન કે પશુના વિડીયો જોવા હોય તો વિડીયોની છેલ્લે જ મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે. તેના ઉપર ક્લિક કરશો એટલે અત્યાર સુધીના તમામ વિડીયો મારા ચેનલના જોવા મળશે. તેમાંથી તમારે જે વસ્તુ લેવી હશે તેના મિત્રો માલિકના નંબર પણ મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી નવા વિડીયો હું તમારી માટે દરરોજ બનાવી શકું. પ્રીત 3549 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં છે. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો. ખોટા ફોન ના કરતા, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના. બાકી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી સારી, ક્યાંય પણ ટ્રેક્ટરની અંદર સડો જોવા નહીં મળે, ફૂલ જવાબદારી. સીટ છત્રી પણ એકદમ સારા છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. કિંમતની વાત કરું તો 1,55,000 કિંમત અંદાજિત રાખેલી છે ટ્રેક્ટરના માલિકે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત પણ ઓછી કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ ઉચિયાદળ ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે જ નંબર આપેલા છે 9232 કાનજીભાઈના નંબર છે, તેમાં ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.